હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રીંગણના ભજીયા. કાલે બેંગન દશમી છે, તો દેવશયની એકાદશીથી પ્રબોધિની એકાદશી સુધી એટલે કે ચાતુર્માસના 4 મહિના શ્રી ઠાકોરજીને રીંગણમાંથી બનતી સામગ્રીનો ભોગ ધરવામાં નથી આવતો. દેવશયની એકાદશીના આગલા દિવસે એટલે કે અષાઢ સુદ દસમને પુષ્ટિ માર્ગમાં બેંગન દશમી તરીકે ઓળખવામાં આવે છે. અને આ દિવસે શ્રી પ્રભુને રીંગણમાંથી બનતી વિવિધ સામગ્રી બનાવીને ભોગ ધરવામાં આવે છે. તો ચલો એકદમ ટેસ્ટી રીંગણના ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી રીંગણના ભજીયા બનાવવા માટે ભજીયા માટેનું બેટર તૈયાર કરી લઈએ. તો એક બાઉલમાં 1 કપ ચણાના લોટને ચાળીને લઈશું. ચણાના લોટની ગમે તે રેસીપી બનાવો ત્યારે તેને ચાળીને જ ઉપયોગમાં લેવાનો. અડધી ચમચી અધકચરા વાટેલા સૂકા ધાણા, અડધી ચમચી અધકચરા વાટેલા મરી, સ્વાદ અનુસાર મીઠું, ચપટી હિંગ, ચપટી બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા, થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીને બધા જ મસાલાને લોટમાં સારી રીતના મિક્સ કરી લઈએ. પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ભજીયા માટેનું બેટર તૈયાર કરીશું. વધુ પડતું પતલું પણ નહીં અને વધુ પડતું ઘટ પણ નહીં, તેવું મધ્યમ ઘટ બેટર તૈયાર કરીશું. એક સાથે બધું પાણી ના નાખવું, થોડું થોડું નાખતા જવાનું. એક સાથે પાણી ઉમેરશો તો લોટમાં ગાંઠા પડી જશે. રીંગણની બહારની સપાટી લીસી હોય છે. જો બેટર પતલું થઈ જશે તો તેના પર સરખો કોટ નહીં થાય. બસ બેટરની આવી થિકનેસ રાખવાની છે. તો રીંગણના ભજીયા માટે બેટર પરફેક્ટ છે. હવે રીંગણના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 4 નાની સાઈઝના રીંગણને ધોઈને તૈયાર કર્યા છે. હવે તેને સમારીશું. તો પહેલા ચપ્પાની મદદથી ડીટીયાનો ભાગ કાઢીશું. પછી રીંગણની છાલ સહિત ગોળ સ્લાઇસમાં સમારી લઈશું. વધુ પડતી પતલી પણ નહીં અને જાડી પણ નહીં તેવી સ્લાઇસ કટ કરવાની છે. આ રીતના મીડિયમ સ્લાઇસ કટ કરવાની છે. રીંગણની સ્લાઇસને કટ કરીને તરત જ પાણીમાં નાખતા જઈશું એટલે તે કાળા ના પડે. રીંગણના ભજીયા બનાવવા માટે રીંગણ આવા ફ્રેશ હોય તેવા રીંગણની પસંદગી કરવાની. તો આ રીતના બધા જ રીંગણ કટ કરી લઈશું. હવે આપણે બેટરમાં અડધા લીંબુનો રસ ઉમેરીને મિક્સ કરી લઈએ. સમારેલા રીંગણને હવે બેટરમાં બોળીને સારી રીતના કોટ કરી દઈએ. પછી તેને ધીમી મધ્યમ આંચ પર તળી લઈશું. ભજીયાને તળવા માટે મેં પહેલા તેલ ગરમ મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલમાં ભજીયાને તળી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. નીચેની સાઈડ ભજીયા થોડા આછો ગોલ્ડન થાય એટલે જરા વડે સાઈડ ચેન્જ કરીશું. બંને બાજુ આછો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તળી લઈશું. રીંગણની સ્લાઇસ થોડી જાડી હોય એટલે તેને તળવામાં ઉતાવળ ના કરવી, નહીતર અંદરથી કાચા રહી જશે. ભજીયાને તળતી વખતે તેલ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ, નહીતર ભજીયા બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો ભજીયા બંને બાજુ ચડી ગયા છે, તો ચડતા લગભગ 4 થી 5 મિનિટનો સમય લાગ્યો છે. આ રીતના સુંદર તળાઈ જાય પછી તેને જારા વડે પ્લેટમાં લઈ લઈશું. બિલકુલ તેલ વગરના ભજીયા બનીને તૈયાર થયા છે. એકદમ સરસ ફૂલીને દડા જેવા થયા છે.
તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી રીંગણના ભજીયા. તો તેને ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. આ રીંગણના ભજીયા શ્રી પ્રભુને બેંગન દશમીના દિવસે રાજભોગમાં ધરવામાં આવે છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.